नमस्कार। सुशासन वडे प्रत्येक भारतीय हृदय में विकास की विजय पताका लहरावनारा आदरणीय प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदी साहेब नू गुजरात पंचायत महासम्मेलन में स्वागत करिए छे। साथे ज माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल, माननीय पंचायत मंत्री श्री ब्रिजेश भाई मिर्जा, माननीय सांसद श्री सी आर पाटिल तेमज मंचस्थ सौ महानुभावों नू अने आप सौनो स्वागत करिए छे। सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास, आदरणीय प्रधानमंत्री जी के इस सूत्र को धरातल पर साकार करती व्यवस्था यानी पंचायती राज, स्थानीय स्वराज की इन संस्थाएं विकास की स्थानीय जरूरतों को भी जानती हैं और सामाजिक सौहार्द को भी समझती हैं और इसीलिए पंचायती राज व्यवस्था हमारे लोकतंत्र की जान है, शान है। ज्यानी पंचायती राज संस्थाओं में महिलाओं 52% नेतृत्व है एवं अपना गौरववंता गुजरात में प्रधानमंत्री श्रीनु विधिवत रीते स्वागत करीशु। सौ प्रथम विनंती करिए छे माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल ने कि आप आदरणीय प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदी नो समस्त गुजरात की जनता वती स्वागत अभिवादन करशो। विनंती करिए छे सौ मंचस्थ महानुभावों ने कि आप सौ संयुक्त रीते प्रधानमंत्री श्रीनो स्वागत सम्मान करशो। विशाल पुष्पहार द्वारा सौ मंचस्थ महानुभावों संयुक्त रीते आदरणीय प्रधानमंत्री श्रीनो स्वागत अभिवादन करशे। आवो आपणे पण ताळियों द्वारा आ क्षण ने वधावीए अने हवे सम्मानित मंच ने विनंती करिए छे कि आप सौ संयुक्त रीते स्मृति चिन्ह अर्पण करीने आदरणीय प्रधानमंत्री श्रीनो स्वागत करशो। पंचायती राज महासम्मेलन नो स्मृति चिन्ह आभार विनंती करिए छे माननीय पंचायत मंत्री श्री ब्रिजेश भाई मिर्जा ने कि आप सालस स्वभाव धरावनार गुजरात ना माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल नो स्वागत अभिवादन करशो। विनंती करिए छे गुजरात प्रदेश पंचायत परिषदना प्रमुख श्रीमती नयनाबेन पटेल ने कि आप माननीय सांसद श्री सी आर पाटिल नो स्वागत अभिवादन करशो। खूब खूब आभार। गुजरात में समन्वित ग्रामीण विकासना महत्व ने समझी ग्राम्य जीवन स्तर सतत ऊंचू लावा कर्तव्यरत एवं पंचायत तथा श्रम कौशल्य विकास और रोजगार विभाग स्वतंत्र हवालो धरावता तेमज ग्राम गृह निर्माण और ग्राम विकास विभाग माननीय राज्यमंत्री श्री ब्रिजेश भाई मिर्जा ने आवकारीए छे आपना स्वागत प्रवचन माटे। भारत माता की। गुजरात ना पंचायत प्रशासन ना इतिहास मा सुवर्ण अक्षरे आलेखाय से एवा आज ना अनेरा दिने शुभ अवसरे अपने सौने प्रेरणा पीयूष थी भींजवा पधारेला प्रधानमंत्री श्री आदरणीय श्री नरेन्द्र भाई मोदी साहेब के जेनी अनेरी आभा अने विराट प्रतिभा वडनगर थी वॉशिंग्टन सुधी प्रसरेली छे वैश्विक नेतृत्वना स्तरे विकसेली छे। सौना हाथ वगा अने हया वगा एवा सालस मुख्यमंत्री आदरणीय श्री भूपेन्द्र पटेल साहेब के जे प्राकृतिक खेतीना हमेशना हिमायती छे। कार्यकर्ताओमां जोम जुसो जगाड़ी आगवी ढबे संगठनना तांतणे सौने गूथी राखनार तेज तरार प्रदेश प्रमुख आदरणीय श्री सी आर पाटिल साहेब के जेने संगठनना धुरा संभाळी छे देशभरमां सौथी वधु लीडथी विजेता बनेला नवसारीना सांसदे गुजरातनुं गौरव दीपाव्युं छे। पंचायत क्षेत्रे नारी शक्तिना प्रदानी पहेचान एवा पंचायत परिषदना अध्यक्षाबेन नयनाबेन पटेल, अमदावादना कामगरा मेयर श्री किरीटभाई परमार, सद्भावी संसद सभ्य सौना हामी हसमुखभाई पटेल,
મારા સહૃદય મિત્ર પૂર્વ ડેપ્યુટી સીએમ અને રાજ્યસભાના સભ્ય શ્રી નરહરિભાઈ અમીન, અહીં મારા મંત્રીમંડળના સૌ સાથીદાર માનનીય મંત્રીશ્રીઓ, જિલ્લા સંગઠનના સૌ માનવંતા પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના સૌ આદરણીય પ્રમુખશ્રીઓ, અહીં પધારેલા માનનીય સંસદ સભ્યશ્રીઓ, મારા સાથી માનનીય ધારાસભ્યશ્રીઓ અને ગ્રામ પંચાયતોની ધુરા સંભાળતા મારા વહાલા સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતના સૌ પધારેલા સભ્યશ્રીઓ અને મીડિયા લોકપ્રહરીઓ અને આપ સૌ ભાઈ બહેનોનું સ્વાગત કરું છું. સાથીદારો, પંચાયતનું ત્રિસ્તરીય માળખું એ ગુજરાતના વિકાસના રથનું એક પૈડું છે. આ પૈડામાં તેલ સિંચવું એ પરિબળ છે, મહત્વનું પરિબળ છે. આદરણીય શ્રી મોદી સાહેબે 2001થી પંચાયતોની અનોખી ખેવના કરી છે. આત્મા ગામડાનો અને સુવિધા શહેરની એ પરિકલ્પના સાકાર કરવા અનેક પ્રકલ્પો આપણને વિકસાવ્યા છે. ગ્રામ પંચાયતને પાયાનું એકમ ગણી તેના ઉપર તેઓ શ્રીએ ફોકસ કર્યું હતું. ગ્રામ સભાઓમાં ચેતના લાવવા, સમરસ ગામ થકતી ગામડામાં સુલે સંપ જળવાય, ઈ ગ્રામ થકી ગામડાના ડિજિટલ યુગ સાથે જોતરી હાઈટેક બનાવવાના બીજ રોપણ પણ આદરણીય શ્રી મોદી સાહેબે રોપેલા, આજે ફળીભૂત થયા છે. ગ્રામ લક્ષ્મી સમાન આપણા 14મા અને 15મા નાણાં પંચની આ ગ્રામ લક્ષ્મી સરપંચશ્રીઓના સીધા હાથમાં આદરણીય શ્રી મોદી સાહેબે સોંપ્યું છે. 13મું નાણાં પંચ યુપીએની સરકાર હતી, માત્ર 1,797 કરોડ જ ગુજરાતને મળ્યા છે અને પ્રધાનમંત્રી તરીકે આદરણીય શ્રી મોદી સાહેબ બિરાજેલા અને 14મા નાણાં પંચમાં આપણા ગુજરાતને 8,132 કરોડની આપણને સહાય મળી અને 15મું નાણાં પંચ એ આપણને 15,650 કરોડની એક વિરાટ પૂંજી લઈને આવી રહ્યું છે અને આ એક વર્ષમાં આપણને 4,373 કરોડ તો મળી ચૂક્યા છે. મિત્રો, ગ્રામ્ય લોકોને ભ્રષ્ટાચાર વગરનો અણીશુદ્ધ પરિશુદ્ધ પારદર્શી વહીવટ અને શિષ્ટાચારી શાસનની પ્રતીતિ કરાવવા આપણે સતત સંઘર્ષ, સતત પુરુષાર્થ અને સતત કાર્યરત રહેવાનું છે. આપણે યુવાનોને સ્કિલબદ્ધ કરવાના છે. આદરણીય શ્રી પાટીલ સાહેબ ગઈકાલે ચિંતા સેવતા હતા કે ગામડાના વડીલોને એની જીવન સંધ્યાએ એમના દીકરા સાથે રહેવું હોય છે, પણ યુવાનોની શહેર તરફની દોટ એ અટકાવીને આપણે ગામડાઓને સદ્ધર બનાવવાના છે અને ગામડામાં સ્વરોજગાર નિર્માણ થાય એ દિશામાં આપણે કૌશલ્ય વિકાસ કેન્દ્રો પણ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ગરીબ કલ્યાણ મેળો અને 1,000 જેટલી જિલ્લા પંચાયતની સીતો દીઠ આઝાદીના અમૃત પર્વ પ્રસંગે પ્રત્યેક જિલ્લા પંચાયતની સીત દીઠ ગ્રામ્ય રથ દ્વારા અનેરી ચેતના જગાડી છે. આખું વિશ્વ જેના પર મીટ માંડીને બેઠેલું છે, ભારત જેની પડખે અડીખમ ઊભું છે એવા સમર્થ જનનાયક શ્રી મોદી સાહેબના પ્રેરક ઉદબોધન થકી નીવડેલા અને નવોદિત સરપંચશ્રીમાં ઉર્જાનો નવ સંચાર થશે. વિચારધારાને વરેલા યુવાન સરપંચશ્રીઓ ગ્રામ સેવાનું ભાથું બાંધીને અહીંથી જશે. ભવ્ય ભારતને દિવ્ય ભારત બનાવવા જેમણે ભેખ લીધો છે એવા આદરણીય શ્રી મોદી સાહેબને કરબદ્ધ કોટી કોટી વંદન કરું છું. આપ સૌનું સ્નેહ આદર સાથે સ્વાગત કરતા હયે હરખ અનુભવું છું. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. આભાર માનનીય મંત્રી શ્રી. સ્વચ્છતા હોય કે શિક્ષણ, આરોગ્ય હોય કે આવાસ, કૃષિ વિકાસ હોય કે રોજગારીની તકો, પાણીની સુવિધા હોય કે ઇન્ટરનેટ કનેક્ટિવિટી,
आदरणीय श्री नरेन्द्र भाई मोदी साहेबे गुजरात ना मुख्यमंत्री तरीके आरंभेली गुजरात नी विकास यात्रा ने अविरत आगळ वधारवा संकल्पबद्ध एवा गुजरात ना माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल ने सादर आवकारीए छे आपना प्रासंगिक उद्बोधन माटे। मंच पर विराजमान देशना यशस्वी प्रधानमंत्री श्री के जेमणे आत्मनिर्भर भारतना मंत्र साथे देश ने एक आगवी ओळख अपावी छे, जेमणे सौनो साथ सौनो विकास सौनो विश्वास अने सौना प्रयास थकी लोकोने भारतनी विकास गाथामां जोड़ीने देशने विकासनी नवी राह चीधी छे एवा माननीय श्री नरेन्द्र भाई मोदी साहेब, राज्यना पंचायत मंत्री श्री ब्रिजेश कुमार मेर्जा, सांसद श्री सी आर पाटिल जी, पूर्व लोकसभा सांसद हसमुख भाई पटेल, राज्यसभा सांसद श्री नरहरिभाई अमीन, गुजरात राज्य पंचायत परिषद प्रमुख श्रीमती नयनाबेन पटेल, अहमदाबाद मेयर श्री किरीट कुमार परमार, जिला पंचायत तालुका पंचायत प्रमुखश्रीओ सरपंचश्रीओ और सौ सदस्यश्रीओ सौ ने नमस्कार। गुजरात माटे आजनो अवसर ए कोई त्यौहारथी ओछो नथी। राज्यना सरपंचश्रीओ देशनू सर्वोच्च नेतृत्व माननीय वडाप्रधान श्री पोते सीधूज मार्गदर्शन आपसे आ गुजरात माटे एक मोटी ऐतिहासिक घटना छे। ग्राम पंचायतोने जाहेर वहीवटमां प्राधान्य आपवानो गुजरातनो इतिहास रह्यो छे। महात्मा गांधीजीए ग्राम स्वराजनी कल्पना द्वारा गामडाओने वधु सक्षम बनावा माटे प्रेरणा आपी हती। आदरणीय वडाप्रधान श्री नरेन्द्र भाई आप श्रीए प्रधानमंत्री बन्या बाद केन्द्र सरकारना नाणा पंच द्वारा ફાળવવામાં આવતી ગ્રાન્ટમાં ધરખમ વધારો કર્યો અને ગામડાઓનો વિકાસ વેગવંતો બનાવ્યો। એ માટે હું રાજ્યના સૌ સરપંચો વતી આપનો આભાર વ્યક્ત કરું છું। देश में जयरे आजादी अमृत महोत्सव उजवाई रो तेरे गामे गाम विकास की ज्योति जगवा आजादी अमृत महोत्सव अंतर्गत राज्य में डिसेम्बर महीना में आत्मनिर्भर ग्राम यात्रा सफल आयोजन कर सौ जेटला रथ गामे गाम फरिया था। रुपया 1,577 करोड़ वधुना खर्चे 42,950 जेटला विकास कार्यों खातमुहूर्त अने लोकार्पण आपणे कर्युं हतुं। आ अगाउ गांधी जयंती निमित्ते राज्यनी 14,250 ग्राम पंचायतमां खास ग्राम सभाओनुं आयोजन करवामां आव्युं हतुं के जेमां जळ जीवन मिशन, स्वच्छता अंगे जागृति, COVID-19 रसी अंगे जागृति साथे 15मां नाणापंचना अनुदान कामोनुं चोक्कस मार्गदर्शन आपवामां आव्युं हतुं। प्रधानमंत्री श्री आपे गुजरात में मुख्यमंत्री तरीके ना आपना कार्यकाल दरमियान नियमितपणे ग्राम सभाओं आयोजन हाथ धरेलू। अमे पण आपना पद चिन्हों पर चालता ग्राम सभाओं द्वारा ग्रामीण नागरिकों नी वच्चे जई एमना प्रश्नों समस्याओं जाणी निवारण लावानो उपक्रम जाळवी राख्यो छे। आदरणीय वडाप्रधान श्री आप ज्यारे गुजरातनुं नेतृत्व करी रह्या हता त्यारे गामडाना माणसोने सरकारी दाखलाओ माटे अन्य सर्टिफिकेट लेवा माटे तालुका के जिला कक्षाए जवू न पड़े तेवा एक मानवीय अभिगम साथे ई गाम केन्द्रनी शुरुआत करी हती। आजे गुजरात में 14,179 ई ग्राम केन्द्रों कार्यरत छे अने आ तमामे तमाम ग्राम पंचायतों ब्रॉडबैंड कनेक्टिविटी थी जोड़ायेला छे। हाल में ई ग्राम पंचायत केन्द्रों पर 56 जेटली विविध सेवाओं लोकोने अपाई रही छे, जेमा अमे उत्तरोत्तर वधारो करी रह्या छे। अमे हाल में निर्णय कर्यो छे के ई ग्राम केन्द्र पर काढ़ी आपवामां आवता आवकना दाखला जे एक वर्ष पूरता चालता हता ए हवे 3 वर्ष माटे मान्य गणवामां आवशे। एटलुं ज नहीं, ज्यां आवश्यक न होय तेवी सेवाओमां हवे एफिडेविट करवानी नथी पण आपणे मुक्ति आपी छे। आजना डिजिटल इंडियाना कदम पर डिजिटल गुजरात बनावानी दिशामां अमे कार्यरत छीए। आ वर्षे अमे बजेट में 4,000 गामों में मफत वाईफाई सगवड़ पूरी पाड़वा माटेनुं आयोजन कर्युं छे।
ગામડાના લોકોને અને ખાસ કરીને ખેડૂતો સુધી ડિજિટલ સેવાઓ પહોંચે તેવો અમારો પ્રયત્ન છે। રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન પર કૃષિની બધી જ વિગતો મળી રહે તે માટે રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદીમાં સહાય સરકાર આપી રહી છે, જેથી હવે ખેડૂતો પોતાના ખેતરમાંથી ઈ મંડી સાથે કનેક્ટ થઈ શકશે, જુદા જુદા બજારોમાં ઉપજોના ભાવ જાણી શકશે, હવામાનની જાણકારી મેળવી શકશે, ખેતીની નવી નવી પદ્ધતિઓ પણ શીખી શકશે। પ્રધાનમંત્રી શ્રી આપના પ્રાકૃતિક ખેતીના આહવાનને પગલે રાજ્યના વધુ ને વધુ ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે। હું આનંદ સાથે જણાવું છું કે રાજ્યનો ડાંગ જિલ્લો રાજ્યનો પહેલો સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી આધારિત જિલ્લો બન્યો છે। પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની રચના પણ કરવામાં આવી છે। ગુજરાત ગામડાઓમાં પ્રેમપૂર્વકનું વાતાવરણનું નિર્માણ થાય, સૌ કોઈ હળીમળીને ગામના વિકાસની ચિંતા કરે તે માટે શરૂ કરાયેલી સમરસ ગ્રામ યોજનામાં અત્યાર સુધીમાં 14,669 ગ્રામ પંચાયતો સમરસ કરવામાં આવી છે, જેમાં 768 મહિલા સમરસ ગ્રામ પંચાયતો પણ છે। આવી સમરસ ગ્રામ પંચાયતોને વધુ વિકાસ માટે 3,00,000 રૂપિયાનું પ્રોત્સાહન ગ્રાન્ટ અને તેનાથી પણ વધુ ગ્રાન્ટો આપવામાં આવી રહી છે। પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ આજે 3,08,464 આવાસોનું કામ આપણે પૂર્ણ કર્યું છે। ગરીબોને ગરીબીમાંથી બહાર લાવવા અને તેમને ગરીબીમાં નથી જ રહેવું તેવા સ્વાભિમાન સાથે જીવવાની નવી શક્તિ ગરીબ કલ્યાણ મેળા દ્વારા પૂરી પાડવામાં આવી છે, જેમાં રાજ્યના 17,30,653 દરિદ્ર નારાયણને રૂપિયા 7,610 કરોડની વધુ સહાયો ચૂકવવામાં આવી છે। માન્ય પ્રધાનમંત્રી શ્રી ગુજરાતે આપના નેતૃત્વમાં રાજ્યમાં વોટર ગ્રીડની રચના કરીને જળસંચય અને જળસિંચનમાં દેશ માટે દાખલો બેસાડ્યો હતો। દેશના દરેક ઘરમાં ઘર સુધી નળથી જળ પહોંચે તે આપનું લક્ષ્ય છે। ગુજરાત રાજ્યએ આજે 94% લક્ષ્ય હાંસલ કર્યો છે અને સપ્ટેમ્બર 2022 સુધીમાં 100% ઘરને નળથી પાણી પહોંચે તે અમારું લક્ષ્ય છે। આ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારના મળીને રૂપિયા 5,540 કરોડનું બજેટમાં પણ આયોજન અમે કર્યું છે। આપે રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે આપશ્રીએ જ્યોતિ ગ્રામ યોજનાથી ગ્રામ જીવનને બદલી નાખ્યું, જ્યાં લોકો વાળું સમયે વીજળીની અપેક્ષા રાખતા હતા ત્યાં આજે ખેડૂતો ખેતરમાં દિવસે વીજળી મળી રહી છે, જેના કારણે આજે ગ્રામ્ય વિસ્તારોમાં એગ્રો આધારિત ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ થઈ રહ્યો છે। ખેડૂતો વીજળીમાં આત્મનિર્ભર બને તે માટે કિસાન સૂર્યોદય યોજનાને સરકાર વેગ આપી રહી છે। ગ્રામ પંચાયતોમાં માળખાગત સુવિધાઓમાં વિકાસ કરી ગ્રામજનોનું જીવન ધોરણ ઊંચું લાવવા, જાહેર ગ્રંથાલયો બનાવવા, ગામ લોકો માટે કસરતના સાધનો પૂરા પાડવા, પંચાયત કચેરી ઉપર સોલર રૂફટોપ લગાવવા જેવી બાબતો માટે ખાસ મુખ્યમંત્રી ગ્રામ અસ્મિતા યોજના આ વર્ષે બજેટમાં શરૂ કરવામાં આવી છે। રાજ્યના ગામડાઓ રાજ્યના વિકાસનું અભિન્ન અંગ છે। અહીં ઉપસ્થિત તમામ સરપંચશ્રીઓ રાજ્યના વિકાસના વાહક છે। મને વિશ્વાસ છે કે આદરણીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનથી દરેક ગ્રામ પંચાયત આત્મનિર્ભર બનવા પ્રયત્ન કરશે અને આત્મનિર્ભર ગુજરાત થકી આપણે આત્મનિર્ભર બનાવવામાં વેગ આપીશું। આ વાત કરી મારી વાત પૂરી કરું છું। જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતા। ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી। ગુજરાતની પંચાયતી રાજ વ્યવસ્થા જવાબદેહિતા અને પારદર્શિતા સાથે કામ કરી ગ્રામ્ય વિકાસને વધુ સમર્થ અને આત્મનિર્ભર બનાવી રહી છે। આત્મા ગામડાનો સુવિધા શહેરોની આ મંત્ર સાથે કાર્યરત ગુજરાત પંચાયતી રાજની સાફલ્ય ગાથાને કોફી ટેબલ બુકનું સ્વરૂપ આપવામાં આવ્યું છે। વિનંતી કરીએ છીએ માનનીય પ્રધાનમંત્રી શ્રી અને મંચસ્થ મહાનુભાવોને આપના વરદ હસ્તે પંચાયતી રાજની કોફી ટેબલ બુકનું વિમોચન કરશો। అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్, అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్,
డయాబెటిస్, కీళ్ల నొప్పులు, సయాటిక, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్, భవానీ నగర్, అంబేద్కర్ నగర్ రోడ్, ఓల్డ్ అల్వాల్, సికింద్రాబాద్. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000075 1751 మరియు 9000042525. पंचायती राज, फड़िए फड़िए सुशासन नी सुवास. आभार. अने हवे आवो निहाळिए ग्राम्य विकास नी करोड़रज्जु समान गुजरात पंचायती राज नी सिद्धिओ दर्शावती एक फिल्म. દેશનું આત્મા, વિકાસનું ઉદ્ભવ સ્થાન પણ હું જ છું. હું આર્થિક ઉન્નતિનો મજબૂત પાયો છું, જનસામાન્યના ઉત્થાનનું કેન્દ્ર બિંદુ છું. હું છું ગુજરાતનું ગામડું. હમારે દેશ કી પ્રગતિ ઓર સંસ્કૃતિ કા નેતૃત્વ હંમેશા હમારે ગામોને હી કિયા હૈ. ઇસલિયે આજ દેશ અપની હર નીતિ और हर प्रयास के केंद्र में गांवों को रखकर आगे बढ़ रहा है. आम तो 1960 में जारे गुजरात ने अलग राज्य तरीके की ओळख मळी ने त्यारे पंचायती राजनी व्यवस्था द्वारा शुरू थई मारी नवी सफर, पण हूँ प्रगति नो पर्याय बनवाने बदले हाड मारी नो उदाहरण बनी गयो. પણ 2001માં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી તરીકે ગુજરાતની ધુરા સંભાળી અને પંચાયતી રાજને સાચા અર્થમાં ગ્રામ વિકાસનું બેકબોન બનાવ્યું. રાત્રિ ગ્રામ સભાઓ દ્વારા ગ્રાસરૂટ લેવલ ડેવલપમેન્ટનો અધ્યાય લખવાનું શરૂ કર્યું. પછી તો શું ઘટે ભાઈ, પાક્કા રસ્તાઓએ મારી પ્રગતિને ફાસ્ટ ટ્રેક ગતિ આપી. જ્યોતિ ગ્રામ યોજનાથી ગામે ગામ અવિરત પહોંચતી 3 ફેઝ વીજળીએ ઘરની સાથે જીવન પણ રોશન કર્યા. આરોગ્ય સેવાનો વ્યાપ વધ્યો અને ઘરે ઘરે પહોંચ્યું નળથી જળ અને ગુણવત્તાયુક્ત શિક્ષણે લખી બાળકોના ઉજ્જવળ ભવિષ્યની ગાથા. સ્વચ્છતા એક આદત બનવા લાગી અને ગામડાઓનો પણ વટ પડવા લાગ્યો સાહેબ. અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પંચાયતી રાજને નવી દિશા આપી રહ્યા છે. ગુજરાત પંચાયત મહાસંમેલન, આપણું ગામ આપણું ગૌરવ. એક તરફ જ્યાં 15માં નાણાં પંચમાં 15,000 કરોડથી પણ વધારેનું બજેટ એલોકેટ કર્યું છે, ત્યાં બીજી તરફ પ્લાનિંગથી લઈને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સુધીની સિસ્ટમ એકદમ ટ્રાન્સપેરન્ટ બની છે. ફિઝિકલ સિગ્નેચર હવે જૂની વાત થઈ ગઈ ભાઈ, હવે તો ડિજિટલ સિગ્નેચરથી પેમેન્ટ થાય છે. જેનું બેસ્ટ એક્ઝામ્પલ છે કે આજે ઓનલાઈન પેમેન્ટ મેથડ્સનો ઉપયોગ કરવામાં ગુજરાત દેશમાં અગ્રેસર રાજ્યોમાંથી એક બન્યું છે. અને હા, નાના મોટા કામો માટે હવે તાલુકા કે જિલ્લા લેવલની ઓફિસે ધક્કા ખાવાની જરૂર નથી પડતી, ઘર આંગણે જ સેવાઓ મળી જાય છે. પરફેક્ટ પ્લાનિંગ અને ફાસ્ટ ઇમ્પ્લિમેન્ટેશનથી સુશાસનના મોડલનો વ્યાપ છેક ગામડાઓ સુધી પહોંચ્યો અને સમરસ ગ્રામ પંચાયતો હવે ડેવલપમેન્ટની હેલ્થી કોમ્પિટિશન કરે છે. પંચાયતમાં મહિલાઓનું ઇન્વોલ્વમેન્ટ વધવાથી મહિલા સશક્તિકરણને વેગ મળ્યો અને આજે ગુજરાતની પંચાયતી રાજ સંસ્થાઓમાં 52% પ્રતિનિધિત્વ સાથે મહિલાઓ અગ્રેસર છે. રાજ્યમાં છૂટાછવાયા રહેતા લોકો અને એમાં ખાસ તો આદિવાસી વિસ્તારોમાં વર્તમાન ગ્રામ પંચાયતોનું વિભાજન કરી નવી ગ્રામ પંચાયતોની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. ગામડાઓને આત્મનિર્ભર બનાવવા, ગ્રામ વિકાસને વેગ આપવા લાભો ગામે ગામ પહોંચ્યા અને આવનારા 6 મહિનામાં તો 100% ગ્રામ પંચાયતો પાસે હશે પોતાનું પંચાયત ઘર.
દરેક ગ્રામ પંચાયત ઘર પર સોલર રૂફટોપ, દરેક તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી અને પંચાયતની અલગ અલગ કેડરમાં 13,000થી વધુ સ્ટાફની ભરતીના સંકલ્પ સાથે પંચાયતી રાજની આ સક્સેસ સ્ટોરી આગળ વધી રહી છે, જેના કારણે યુવા પ્રતિભાઓને મળશે રોજગાર અને ગ્રામ પંચાયતના વિકાસને મળશે વેગ. એટલે પ્રતિભા અને વિકાસના ડબલ ટ્રેક પર અવિરત આગળ વધશે પંચાયતી રાજ, જેના ભાગરૂપે આજે પાયાની લોકશાહીના વડા મળશે દેશની લોકશાહીના વડાને. એટલે પ્રેરણાથી પરિશ્રમ સુધી અને પ્રયાસથી પરિણામ સુધીની આ યાત્રા સફળ રહેશે, કારણ કે હું છું ગુજરાતનું ગામડું અને આ મારા અવિરત વિકાસની સાફલ્ય ગાથા છે. મજબૂત પંચાયતે આત્મનિર્ભર ગાંવ કા ભી આધાર હૈ ઓર ઇસલિયે પંચાયત કી વ્યવસ્થા જીતની મજબૂત હોગી ઉતના હી લોકતંત્ર ભી મજબૂત હોગા ઓર ઉતના હી વિકાસ કા લાભ આખરી છોર પર બેઠા હુઆ ઉસ સામાન્ય વ્યક્તિ તક પહોંચેગા. ગુજરાત પંચાયત મહાસંમેલન, આપણું ગામ આપણું ગૌરવ. ગામની એકતા અને સુમેળનું પ્રતીક એટલે સમરસ ગ્રામ પંચાયત, જેને સરકાર પણ પ્રોત્સાહિત કરતી આવી છે. સમય છે સમરસતાની ઉજ્જવળ પરંપરા ધરાવતી ગ્રામ પંચાયતોને સન્માનવાનો. વિનંતી કરીએ છીએ માનનીય પ્રધાનમંત્રીશ્રીને કે આપ સતત 5 વર્ષ સુધી સમરસ જાહેર થયેલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચશ્રીઓને આપના વરદ હસ્તે સન્માનિત કરશો. મંચ ઉપર આમંત્રિત કરીએ છીએ અંબાબેન જગદીશભાઈ પ્રજાપતિ, જિલ્લો મહેસાણા, તાલુકો મહેસાણા, દેત્રોજ રામપુરા ગ્રામ પંચાયતના સરપંચ અંબાબેન જગદીશભાઈ પ્રજાપતિ. રમીલાબેન કનુભાઈ ભાભોર, મહિલા સશક્તિકરણનું આ ઉત્કૃષ્ટ ઉદાહરણ રમીલાબેન કનુભાઈ ભાભોર, જિલ્લો દાહોદ, તાલુકો સિંગવડ, દાસા ગ્રામ પંચાયત. ત્યારબાદ ચંદ્રિકાબેન મહેન્દ્રભાઈ પટેલ, જિલ્લો ભરૂચ, તાલુકો હાંસોટ, કુડાદરા ગ્રામ પંચાયતના સરપંચ ચંદ્રિકાબેન પટેલ. આજે આ મંચ ઉપરથી પ્રતિકરૂપે મહિલા સરપંચશ્રીઓનું સન્માન થઈ રહ્યું છે. ત્યારબાદ મોતીબેન કરશનભાઈ લકુમ, જિલ્લો અમદાવાદ, તાલુકો સાણંદ, સરી ગ્રામ પંચાયત. શીતલબેન જયેશભાઈ ચારોલા, જિલ્લો મોરબી, તાલુકો માળિયા મિયાણા, ચમનપર ગ્રામ પંચાયત. માનનીય મંત્રી શ્રી બ્રિજેશભાઈ મિર્જાનું વતન છે ચમનપર ગામ, જ્યાં સતત મહિલા સમરસ જાહેર થતું રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન મહિલા દ્વારા વિકાસનું આ ઉત્તમ ઉદાહરણ. આભાર માનનીય પ્રધાનમંત્રી શ્રી. ગામોના નામ અને સરપંચોના કામનો જેમને સીધો પરિચય છે, જેમણે પંચાયતોની શક્તિને પારખી છે અને તેમના સશક્તિકરણ માટે બજેટની સાથે સાથે અધિકારો પણ આપ્યા છે, તેવા આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ દરેક ગામ, તાલુકા અને જિલ્લાને વિકાસના રાજમાર્ગ સાથે જોડ્યા છે. પંચાયત સે લેકર પાર્લામેન્ટ તક લોકતંત્ર કી પ્રત્યેક સંસ્થા કે પ્રતિનિધિગણ સે નિરંતર સંવાદ કરને વાલે પ્રધાનમંત્રીજીને આત્મનિર્ભર ગાંવ સે આત્મનિર્ભર ભારત કા માર્ગ પ્રશસ્ત કિયા હૈ. સાંસદ આદર્શ ગ્રામ યોજના, સમરસ ગ્રામ પંચાયત, સ્વામિત્વ યોજના જૈસી નૂતન પહેલ કે સાથ ગાંવો કી તકદીર ઓર તસવીર બદલને વાલે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કો તાલીઓ કી ગર્જન કે સાથ આમંત્રિત કરતે હૈ અપને માર્ગદર્શન કે લીએ.
मंच पर विराजमान गुजरात के लोकप्रिय मुख्यमंत्री श्रीमान भूपेंद्र भाई, पंचायत विभाग के मंत्री श्री ब्रजेश जी, संसद में मेरे साथी श्रीमान सीआर पाटिल, संसद के मेरे बाकी सदस्य हसमुख भाई, नरहरि भाई, किरीट भाई और पंचायत परिषद की अध्यक्षा बहन नैना जी, और विशाल संख्या में आए हुए लोकतंत्र की जड़ों को जो मजबूत कर रहे हैं, ऐसे मेरे पंच सरपंच और पंचायत राज व्यवस्था के सभी प्रतिनिधि बंधु भगिनी, सबसे पहले तो आप सबको आदर पूर्वक नमस्कार। मैं गुजरात सरकार का आभारी हूं कि मुझे लोकतंत्र की पंचायत से पार्लियामेंट तक की पूरी कड़ी हर इकाई के दर्शन करने का आज सौभाग्य मिला है। ये बापू की धरती है, ये सरदार वल्लभ भाई पटेल की धरती है, और बापू ने हमेशा ग्रामीण विकास की बात, आत्मनिर्भर गांव की बात, सशक्त और समर्थ गांव की बात सदा सर्वदा कही है, और इसलिए जब आजादी के अमृत काल में हम हैं, आजादी का अमृत महोत्सव मना रहे हैं, तो पूज्य बापू के सपनों के हम सब एक प्रकार से प्रतिबद्ध हैं कि आजादी के जंग में जो सपने देख करके लोगों ने अपने आप को आहूत किया, अपनी जवानी खपा दी, हमें उन सपनों को साकार करना चाहिए। और ग्रामीण विकास ये पूज्य बापू का सबसे प्रमुख सपना रहता था। वे लोकतंत्र की शक्ति भी ग्राम शक्ति में देखते थे, और इसलिए लोकतंत्र में जिसका विश्वास है उन सबको समर्पण भाव से ग्रामीण सारी व्यवस्थाएं उसको बल देना, उसको सामर्थ्य देना, ये उनका स्वाभाविक कर्तव्य बन जाता है। ग्राम स्वराज का सपना साकार करने के लिए पंचायती राज व्यवस्था ये अपने आप में एक महत्वपूर्ण व्यवस्था है, और उस व्यवस्था को प्राण देने का काम, दिशा देने का काम, परिवर्तन लाने का निरंतर प्रयास करने का काम, उसे गति देने का काम आप सभी जनप्रतिनिधि कर रहे हैं, पंच सरपंच कर रहे हैं, और मुझे विश्वास है कि पूज्य बापू के सपनों को पूरा करते हुए गुजरात की पंचायत राज व्यवस्था
गुजरात के ग्रामीण जीवन की व्यवस्थाएं देश के लिए एक सीमा चिन्ह रूप बनेगी, प्रेरक बनेगी, ऐसा मेरा पूरा विश्वास है। केम छो बदा? मारे पहला तो गामडाना भाइयों ने अभिनंदन आपवा छे। సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్, కంప్యూటర్ ల్యాబ్, 100% ఫలితాలు, స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్, యోగా, అబాకస్ మరియు వేదిక్ మ్యాథ్స్ ఎడ్యుకేషన్. ప్లీజ్ విజిట్ Serenity Module High School, Nakaram. Admissions are in progress. Call 0402714689 and 0402714869. આટલો મોટો જબરદસ્ત કોરોના દુનિયાના બધે ખૂણેથી હુમલો કરે અને બે વર્ષ સુધી આખી માનવ જાતને चिंता में मुकी दीदी। एक कोरोना भारत ना गामड़ा में पहुंचता पहुंचता एना मुंह में फीण आवी गयो। कारण जे जागृति कोरोना की शुरुआत में गामड़ाए बतावी, जे रीते गामड़ाए पोतानी सूझबूझ प्रमाणे नियमों बनाव्या, सोशल डिस्टन्सिंग गोठव्यू, बार थी आवे ने पहला बार राखो, निशाण में थोड़ा दिवस राखो, बधी तपास कराओ, पछी गाम में आवा देवानो, ज्यां बार रहे तो खावा पीवानी व्यवस्था गाम करे, याने गुजरातना ने देशना गामडाओए कोरोनाना कालखंड में जे अद्भुत व्यवस्थाओं विकसावी अने गामडामां आ महामारी ने प्रवेशता खूब एने रोकी राखवामां भारे सफलतापूर्वक काम कर्युं अने एटला माटे हूँ गामडाना सौ आगेवानोने आजे लाख लाख अभिनंदन आपू छूं। एज रीते आपणो नानो किसान कोरोना कालखंड में पण एने खेतीना काम में कोई पाछी पानी न करी अने भारतना अन्नना भंडार भरवामां एने कोई कमी न राखी, आ किसानोने पण हूँ आदरपूर्वक वंदन करवा मांगु छुं। भाईओ बहनों, આજે જ્યારે હું પંચાયતના આપ સૌ સાથીઓ સાથે મળવા તો મને મોકો મળ્યો છે, એમાં મોટા ભાગે બહેનો છે અહીંયા, અને ગુજરાતનું સદભાગ્ય છે શાયદ દેશ કે લોગો કો પતા નહીં હોગા, ગુજરાત મેં પંચાયત વ્યવસ્થા મેં પુરુષો સે જ્યાદા પ્રતિનિધિત્વ મહિલાએ કર રહી હૈ। માતાઓ બહેનોનું પ્રતિનિધિત્વ તો પુરુષ કરતા પણ વધારે છે, અને આપણે ત્યાં સમરસ ગ્રામ પંચાયતનો એક વિચાર બધા ગામડાઓએ આવકાર્યો છે। હું જ્યારે નાનો હતો એ સમયે મેં આચાર્ય વિનોબાજીના પ્રવચનો વાંચવાનું સૌભાગ્ય મળ્યું, અને એ વખતે મારા ગામમાં સર્વોદયની પ્રવૃત્તિ સાથે જોડાયેલા ડોક્ટર દ્વારકાદાસ જોશીના મુખેથી અનેક વાતો સાંભળવા મળતી હતી, અને એમાં એ કહેતા હતા કે ભાઈ લોકસભાની ચૂંટણી થાય, બધા આમને સામને આવે તો કંઈ મુશ્કેલી ના પડે, વિધાનસભાની ચૂંટણી થાય, બે પક્ષો આમને સામને આવે તો બહુ વાંધો ના આવે,
પણ જ્યારે ગામડામાં ચૂંટણી થાય છે અને બે પક્ષો એવા અમે સામને આવી જાય છે કે ઘણીવાર તો દીકરી સાસરેથી ઘેર પાછી આવે કારણ કે ચૂંટણીમાં પેલા સામે હતા આવી સ્થિતિ પેદા થઈ જાય વર્ષો સુધી એકબીજા જોડે બોલે નહીં વેરના ભાવેતર થઈ જાય તો વિનોબાજી એમ કહેતા હતા કે ગામડામાં લોકશાહીની એવી ઊંચાઈ હોવી જોઈએ કે બધા સાથે મળીને 100-100% સહમતિથી ગામના પ્રતિનિધિઓ નક્કી કરે એ પ્રયોગ આપણે શરૂ કર્યો અને પ્રયોગ આજે ફૂલ્યો ફાલ્યો છે ગુજરાતમાં અનેક ગામડા અનેક વોર્ડ એવા છે કે જ્યાં સહમતિથી કામ થઈ રહ્યું છે અને ગામડાની એકતા એને મજબૂતી મળી રહી છે આ સમરસતાના વિચારને બળ આપનાર હું આપ સૌને અભિનંદન આપું છું મારે એક બીજી વાત આજે કરવી છે મુખ્યમંત્રી થયા પછીનો મારી પહેલી ટર્મ હતી 2003-04 કે 05 કયું વર્ષ છે મને યાદ નથી રહ્યું મધ્ય ગુજરાતથી પંચાયતમાં ચૂંટાયેલી બહેનોએ મારો ટાઈમ માગ્યો ગામડાની બહેનોએ એ મારા મનમાં થયું કે આ પંચાયતની ચૂંટણી તો ગુજરાતમાં ઘણી જગ્યાએ થઈ છે આ બધા શું કરવા મળવા માગે છે અને મારી પાછળ પડી ગયા ખેર પછી મેં મંગળવારે જ્યારે બધા ધારાસભ્યો આવવાના હોય એ વખતે એમના જે ધારાસભ્ય હતા એની જોડે એમને પણ બોલાયા તો બધી બહેનો આવી મેં કહ્યું તમારે ત્યાં કોઈ પુરુષ મેમ્બર નથી મને કે ના એટલે તો અમે ટાઈમ માગ્યો છે કે અમારા ગામે નક્કી કર્યું કે આ વખતે સરપંચ બહેન છે તો બધા મેમ્બર પણ બહેન જ બનાવી દઈએ એક પણ પુરુષ જ ન ઉભો રહે અને મારા મનમાં એક ખૂબ પ્રેરક ઘટના હતી કે ગામ સમસ્તપણે વિચાર કરે કે પુરુષો પોતાનો હક જતો કરીને બધી જ પંચાયતના મેમ્બર બહેનો બનાવે અને આખી ગામની પંચાયત બહેનોની બની એ બહેનોને હું મળ્યો એમાં જે સરપંચ બન્યા હતા એ બેન માંડ 5મું ધોરણ ભણેલા હતા બાકી કોઈ ભણેલા હતા એવું મને કંઈ લાગ્યું નહીં મેં એમને પૂછ્યું ચલો તમે હવે જીતી ગયા છો ગામના તમે સરપંચ થઈ ગયા છો તો તમે શું કામ કરવા માગો છો અહીં બેઠેલા બધા જ પંચાયતના સભ્યો અને દેશના પણ મને જે બહેનોએ જવાબ આપ્યો એ આજે મને પ્રધાનમંત્રી તરીકે કામ કરતી વખતે પણ હંમેશા કામમાં આવે છે ગુજરાતના ગામડાની 5મું ધોરણ ભણેલી એક માં સરપંચ બનીને પ્રધાનમંત્રી જ્યારે પૂછે છે એને જવાબ કયો આપ્યો એણે કહ્યું કે સાહેબ અમને ગામવાળાએ આ કામ સોંપ્યું છે તો અમારી એક ઈચ્છા છે મને હતું કે આયા છે તો કંઈક માગશે રોડ આપો પંચાયત ઘર આપો એવું કંઈક માગશે એમણે કહ્યું સાહેબ અમારી એક ઈચ્છા છે કે અમારા ગામમાં કોઈ ગરીબ ન રહે સાહેબ આનાથી મોટી કઈ વાત હોય કે મારા ગામડાની એક બહેન મને કે એક સરપંચ આવીને કે પંચાયતના સભ્યો કે અમારું ગામ નાનું છે પણ અમે ગામમાં કોઈને ગરીબ રહેવા દેવા માંગતા નથી અને ગામમાં એવી અમે કામગીરી કરવા માંગીએ છીએ કે કોઈને ને કોઈને સાંજ પડે પોતાનું મહેનતનું કમાઈ શકે એવી અમે રચના કરવા માંગીએ છીએ જો હિન્દુસ્તાનના એકે એક ગામડામાં એના ચૂંટાયેલા પ્રતિનિધિઓના મનમાં આ સંકલ્પ પેદા થાય કે મારે મારા ગામમાં કોઈને ગરીબ રહેવા નથી દેવા તો ભાઈઓ બહેનો આ ગરીબી ઊભે પૂંછડીએ ભાગવા માંડે આ તાકાત પડી છે એકવાર ગામની સામૂહિકતા અને સામૂહિકતાની તાકાત આપણે જાણીએ છીએ આપણે આ ગામડામાં જાન આવે તો ગામડામાં કંઈ રહેવા માટે કોઈ ધર્મશાળા કે હોટેલ કંઈ થોડું હોય છે ગામમાં જાન આવે એટલે બધા એમ જ કે જાન મારા ઘેર આવી છે અને મારા ઘેર 2 જાનૈયાને રાખજો ભાઈ 5 જાનૈયા મારા ઘેર સુવાડજો 3 જાનૈયા મારા ઘેર સુવાડજો જાન આખી ગામ સાચવી લેતું હોય આ આપણા ત્યાં ગામડાની તાકાત પડી છે
ये ताकत गामडाना विकासनु पण मोटू माध्यम बनी सकती हुए छे। हमणा मोटा भागना जे प्रतिनिधि छे ए पहली वार चूंटाईने आव्या छे, घणा बीजी वार आव्या हशे पण हमणा चूंटाईने फरी आव्या छे। आजे हूँ तमारी पासे आव्यो छुं तो केटलीक नानी नानी वातो करूं, कंईक तमारी पासे मागूं तो तमे आपशो? एमने हाथ ऊंचो करीने जवाब आपो तो हूँ कई मानू? आपशो बधा? मारी वातो तमारे को चेक फड़वानुं नथी हो, नाना नाना काम हूँ कहीश, करशो बधा? एकदम पाछळ दिया आवे जावे करशो? आ बाजू करशो बधा? पहली बाजू भी खूब लोग बैठा है, करसो बता? शायद 1.5 लाख से अधिक चुने हुए जनप्रतिनिधि एक साथ बैठ करके गुजरात के उज्जवल भविष्य की चर्चा करें, इससे बड़ा कौन सा अवसर हो सकता है? लोकतंत्र की इससे बड़ी ताकत क्या हो सकती? नाना नाना काम मारा मन में छे, अने नाना नाना काम दाखला तरीके आपणे त्यां गाम में शाळा हशे, ए शाळा ज्यारे शुरू थई हशे तेनुं लखाण में क्यां हशे गामडामां? कोई दिवस एम थाय के दर वर्षे शाळानो ज्यारे जन्मदिवस आवे आपणे गाम आखू भेगू थईने શાળાનો જન્મદિવસ ઉજવીશું? આવું કરી શકીએ આપણે? શાળા એ માત્ર ત્યાં આવે છે શિક્ષકોની નથી, શાળા એટલે ચાર દિવાલો નથી, શાળા એ આપણા ગામની પ્રાણ શક્તિ છે અને એનું ગૌરવગાન ગામના દરેક નાગરિકે સદા સર્વદા કરતા રહેવું જોઈએ, કરશો? શાળાનો જન્મદિવસ મનાવતી વખતે શાળામાં ભણેલા બધાને ભેગા કરો, શાળાની સાફ સફાઈ કરો, શાળામાં શું સારું થઈ છે એની ચર્ચા કરો। તમે જુઓ એ શાળા જે નવી પેઢીના બાળકો છે ને એ શાળા પણ એને પોતાની લાગમાં મળશે, ક્યારે એને નિશાળ મોકલવા માટે મહેનત નહીં કરવી પડે, એ આપોઆપ જશે। આ આઝાદીને આપણે 75 વર્ષ મનાવી રહ્યા છીએ, દરેક ગામડું 2023 ઓગસ્ટ સુધી આપણે આ અમૃત મહોત્સવ ઉજવવાના છીએ। 2023 ઓગસ્ટ સુધી કમસે કમ 75 વખત ગામમાં સારો દિવસ જોઈને પ્રભાત ફેરી કરી શકે, આખું ગામ નીકળે અને ભારત માતાની જય બોલે, તિરંગો ઝંડો હાથમાં હોય અને ગામ આખામાં પ્રદક્ષિણા કરીએ, વડીલો હોય ને નાના ભૂલકા પણ હોય અને ભેગા થઈને આઝાદીની એકાદ નાનકડી વાત કરીએ કે ભાઈ આ ગાંધીજી આવું કર્યું હતું, સરદાર સાહેબે આવું કર્યું હતું, ભગતસિંહ આઝાદે આવું કર્યું હતું, ચંદ્રશેખર આઝાદે આ કર્યું હતું, વીર ભગતસિંહ આ કામ કર્યું હતું, વીર સાવરકરે આ કામ કર્યું હતું, આવી કોઈ વાતો આપણે કરી શકીએ? ગામની અંદર આઝાદીનો અમૃત મહોત્સવ, અને કેટલા બધા મહાપુરુષોએ આઝાદી માટે ત્યાગ કર્યો, તપસ્યા કર્યો, એ વાત આપણે કરી શકીએ? કમસે કમ 75 કાર્યક્રમ 2023 15 ઓગસ્ટ સુધીમાં, હજુ આપણી પાસે લગભગ 1.5-2 વર્ષ છે, આપણે 75 કાર્યક્રમ કરી શકીએ ગામને અનુકૂળ? કરી શકીએ? કેમ જવાબ નથી આવતો? મોડો પડ્યો જો, આવું ચાલે? આઝાદીની વાત છે અને આપણે મોડા પડીએ ચાલે? અને એટલા માટે બીજું એક નાનકડું કામ, ગામ આખું ભેગું થઈને નક્કી કરે કે આઝાદીના 75 વર્ષ છે, આપણે એક જગ્યા ગામમાં શોધી કાઢીએ અને ત્યાં 75 ઝાડ વાવીએ,
आजादी ना 75 वर्ष नी याद मा 75 झाड नु सरस मजानु नानकडो बगीचो गामना वडीलो क्यांक आवीन बेसे गामना बाळको रमवा आवे आवा 75 झाड उगाडवानी जवाबदारी आपणु गाम लई शके लई शके। हवे झाड उगाडो तो गामनु तो भलू थाय के ना थाय। घणी वार शुं होय छे के आपणे बधा मोटा मोटा कामोनो विचार करता होईए छे पण गामडुं आपणुं बहारथी कोई पण माणस आवे जेम आपणा घरे कोई मेहमान आवाना होय तो आपणे केवुं घरमां बधुं सरखुं करता होईए छे एम पंचायतमां चूंटायेला लोको एना मनमां हमेशा होवुं जोईए के मने 5 वर्ष मळ्या छे हुं मारुं गामडुं एवुं बनावी दऊं के 5 वर्ष पछी कोई पण आवे इवन मारा छोकराना छोकराना गाममां फरवा नीकळे ने तो ए के के मारा दादीमां ज्यारे सरपंच हता ने त्यारे आ काम थयुं हतुं, मारा बा सरपंच हता ने त्यारे आ काम थयुं हतुं, मारा काका सरपंच हता त्यारे आ काम थयुं हतुं। आपणने आवुं गौरव थवुं जोईए के न थवुं जोईए? आपणा कार्यकाळ दरम्यान आपणने जे 5 वर्ष मळ्या छे ए 5 वर्षमां आपणे आपणा गाममां एवुं कंईक यादगार करी शकीए? आ 75 झाडनुं नानकडुं वन छूटा छवाया नहीं, सरस मजाना गोठवेला लाइन बंद, हिंदुस्तानमांथी कोई पण आवे अने गुजरातना गामडामां जाए एटले आ जुएलन तरत याद आवे, हाँ पेलुं अमृत महोत्सवनुं आ लागे छे, आ लोकोए गामवाळा जागृत लागे छे। तमे जुओ केटलुं मोटुं परिवर्तन आवे। आपणे त्यां आपणा गवर्नर साहेब आचार्य देवव्रतजी, आपणा मुख्यमंत्री जी, आपणा कृषि मंत्री जी ए प्राकृतिक खेती माटे बहु जोर लगाई रह्या छे। आपणे आपणा गाममां नक्की करीए के ओछामां ओछा 75 खेडूत तैयार करीए अने ए पण बने तो पासे पासेना खेतरो 75 खेडूतो नक्की करीए के जे आ वर्षथी प्राकृतिक खेती चालू करशे, नेचरल खेती चालू करशे, एक तसुभर पण केमिकल नाखीशू नहीं। आ धरती आपणी माता छे, ए माताने आ झेर पीवडावी पीवडावीने ए माताने आपणे दुखी करी रह्या छीए। आ धरती माता ने बचावी ए आपणा बधानी जवाबदारी छे। एमां जेटलू केमिकल नाखीए, जेटलू फर्टिलाइजर नाखीए, यूरिया नाखीए, आ धरती माता ने पीड़ा थाय छे। आपणी मां छे, आपणुं पालन पोषण आ धरती माता करे छे, ए मां ने आ पीड़ा माथी मुक्त करवानी जवाबदारी एना संतान तरीके आपणी खरी के नहीं? अने जो आपणी होय तो वधारे नहीं, 75 खेडूतोने आपणे तैयार करीए अने 75 खेडूतो प्राकृतिक खेती करे। प्राकृतिक खेती केवी रीते कराय एवे गुजरात में अजाण नथी। आपणा गवर्नर साहेबे गामडे गामडे जईने आ वात लोको सुधी पहोंचाड़ी छे। पैसा पण बचे, धरती माताने आपणा खेतरनी पण रक्षा थाय अने आपणे सरस काम करी शके। आपणे खबर छे घणीवार हुं ज्यारे मुख्यमंत्री हतो अने कोई मीटिंग में जाऊं भारत सरकार में अने बीजा राज्योना मुख्यमंत्रीओने हुं कहूं कि भाई अमारा गुजरात में तो अमने अमारी मोटी शक्ति पाणी पाछळ खर्चाई जाय छे, अमारो खजानो पण अमारी तिजोरी पण पाणी पाछळ खाली थई जाय छे। कारण अमारे त्यां 10 वर्षमां 7 वर्ष पाणीनी अछत होय छे, पाणीनो दुष्काळनी स्थिति आवी जती होय छे, अमारो खूब खर्चो पाणीनो थाय छे। हवे धीरे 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 माता नर्मदानी कृपाथी कंईक सारी स्थिति थवा माडी छे, पण पाणी बचावो ए आपणा माटे आजे पण एटलू ज अनिवार्य छे। आपणे एक मोटू काम चालू कर्युं हतुं बोरीबंदनुं,
सीमेंट ना खाली थेला होए, अनाज ना खाली थेला होए, फर्टिलाइजर ना खाली थेला होए, एमा माटी भरी भरी ने नाना नाना ना बोरी बंद बनावता था। अनेक जाती पानी ने रोकाए रोकिए अने पानी जमीन में उतरे तो पानी ना तर ऊंचा आवे। आपने नक्की करिए कि अपना गांव आसपास आवा जितना पानी ना वेड़ा जता से बोरी बांध बांधीशू, पानी रोकीशू, अने गामनू पानी गाम मा, सीमनू पानी सीम मा, आ संकल्प पूरो करीशू। जरा जोर थी बोलो तो खबर पड़े। पक्को, कोई खर्चो नहीं, खाली अपने मळीने गाम माथी जूना फर्टिलाइजर नी थेलियो भेगी करवानी, सीमेंट नी थेलियो भेगी करवानी अने गोठवी देवानी माटी भरीने। पानी बे अठवाडिया चार अठवाडिया महीनो रोकाय ए पानी नीचे जाए, धीरे धीरे जमीन ना तळ ऊंचे आवे तो आपणा गामडा ने पानी नी तकलीफ ओछी पड़े। आपणे एक वार मोटू अभियान चलाव्यु तो 1,00,000 खेत तलावड़ी बनावानो अभियान कर्यु तो 100 दिवस में 1,00,000 खेत तलावड़ी अने गुजरातना खेडूतोए अद्भुत मदद करेली अने परिणामे 1,00,000 खेत तलावड़ी बनी थी। खेतरना एक खूणा में नानू खेतर होय तो नानी तलावड़ी, मोटू खेतर होय तो मोटी तलावड़ी। अने अत्यारथी काम करीने जेटलू अपनाथी शक्य होय एक गाड़ा जेटली जगह हो तो एक गाड़ा जेटली जगह, पांच गाड़ा जेटली जगह हो तो पांच गाड़ा जेटली जगह खोदकाम करीने नानकड़ी तलावड़ी बनावीए। खेतर में पानी पड़े ए वहीने ए बाजू जतु होय ए ढाळ होय त्यां बनाई दईए। आ पानी भेगू थाय, वरसाद जो खेंचाय तो ए पानी आपणा खेतर में खेती में काम आवे अने ओछा पैसे खेतीनुं काम पूरुं थाय। आ करी शको भाईओ, तमे जे गामना पंचायत नाम प्रतिनिधि छो, तमारा गाम मा 75 कम से कम खेत तलावड़ी, 75 खेत तलावड़ी तमे बनावड़ाई शको? जरा जोर थी जवाब आपो भाई। आ पंच सरपंच ने लागे कि भाई आ बधा काम एवा छे कि हूं करी शकू। तमने खबर छे हमणा कोरोनाना कालखंडमां आपणे वेक्सिनेशननुं काम उपाड्युं, वेक्सिनेशननुं काम उपाड्युं, गामडे गामडे जागृतता आवी अने आखी दुनियामां टीकाकरण न थयुं होय एवुं अद्भुत टीकाकरण आखा भारतमां थयुं। आपणा गुजराते पण बहु झड़पथी काम कर्युं। हवे आ मनुष्यने जे टीकाकरण चाले छे एनी तो बधाने खबर छे, पण आपणने खबर छे गामडामां आपणा पशुने खुरपगानो रोग थतो होय छे, फूट एंड माउथ डिसीज, खरपगा के खुरपगा गुजरातमां आपणे त्यां जे कहेता होय छे, एना माटे वेक्सिनेशन होय छे। भारत सरकारे आजादी पछी पहली वखत 13,000 करोड़ रूपया आ पशुओने मफत में वेक्सिनेशन माटे काढ़ा छे। मारी विनंती छे कि तमारा गाम में जेटला पण आवा पशु होय एने तमे वेक्सिनेशन करावीने ए पशुने खुरपगानी बीमारी थी मुक्त करवानुं काम, मानवतानुं काम, दयानुं काम, करुणानुं काम, जीवदयानुं काम आपणा गाम में करी शको? एम नहीं, जरा जोर थी बोलो बहनों, जरा हाथ ऊंचो करीने बोले करी शको? बहनों जरा हाथ ऊपर करीने बोले करी शको? आ एवा काम छे जेमा पैसा सरकार खर्ची रही छे पण आपणा गामडामां एनो लाभ मळे। आपणा गाममां एक पण पशु आ खरपगाना रोगथी पीड़ातुं न होय तो ये दूध पण वधारे आपे, खेतीना काममां आवतो तो ते पण वधारे काम करे अने आपणा गामने दरेक परिवारने कंई ने कंई फायदो थाय। अने आ काम हुं मानुं छुं ज्यारे सरकार करी रही छे आपणे एमां जोड़ाईए।
તમને બધાને ખબર છે કે સરકાર તરફથી એલઈડી બલ્બ આપવામાં આવે છે. હું જ્યારે પ્રધાનમંત્રી બન્યો ત્યારે એલઈડી બલ્બની બજાર કિંમત 400-500 રૂપિયા હતી. આપણે બધું આમ તેમ મહેનત કરી બધું ગોઠવ્યું, ઉત્પાદન વધાર્યું, અત્યારે લગભગ 40-50 રૂપિયા મળે છે. જો દરેક ઘરમાં અને પંચાયતના રોડ ઉપરની જે લાઈટો હોય છે ત્યાં જો એલઈડી બલ્બ લગાવી દઈએ ને ઘરમાં 40-50 વાળો ગોળો લગાવી દઈએ તો દરેકના વીજળીના બિલમાં ઘરમાં ઓછું વાપરતા હોય તો 200 રૂપિયા, વધારે વાપરતા હોય તો 2000 રૂપિયા તમારા ખિસ્સામાં બચત થાય. બહુ નાનું કામ છે. બજારમાં એલઈડી બલ્બ મળે છે. મારા પ્રત્યેક ગામડાના ગરીબના આવા જો 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા વર્ષે બે મહિને બચતા હોય તો એના આશીર્વાદ એના ઘરના બાળકોને દૂધ મળે કે ના મળે. આ કામ આપણે કરી શકીએ કે ના કરી શકીએ? વીજળી બચાવવા વાળો એલઈડી નો ગોળો નાનું કામ છે. પંચાયતમાં જ્યાં લાઈટો હોય, કોઈ પણ લાઈટ એવી ના હોય કે જ્યાં એલઈડી બલ્બ ના હોય, તો પંચાયતનું લાઈટનું બિલ પણ ઘટી જશે. એ જ રીતે આપણા ગામમાં ક્યારેક ને ક્યારેક સરકારી કર્મચારી રહ્યા હોય, પેન્શન લેતા હોય, રિટાયર થઈ ગયા હોય, શિક્ષક હોય, ગ્રામસેવક હોય, પોલીસમાં નોકરી કરીને આવ્યા હોય, મિલિટરીમાં જઈ આવ્યા હોય, આવા ગામમાં 5-15 લોકો તો હોય છે જ. મહિનામાં એક વાર આ બધાને ભેગા કરીને તમે વાત કરી શકો કે ભાઈ બોલો ભાઈ, તમે બધા તો સરકારમાં રહેલા છો, તમે આપણા ગામમાં સરકારમાંથી શું લાવી શકો, તમે શું મદદ કરી શકો? ગામડાની પોતાની તાકાત ઊભી થશે અને ગામડું જાગૃત બનશે. જેમ મેં કહ્યું, શાળાનો જન્મદિવસ મનાવીએ એમ આપણે ગામડાનો પણ જન્મદિવસ ઉજવી શકીએ. આપણે ત્યાં લોકો ભેગા થઈને રહે એને ક્યારે કોઈ ગામ નહોતું કહેતું, યાદ હશે તમે બધાને. પણ ગામને તોરણ બાંધે, તોરણ બાંધે પછી એ ત્યાં રહેનારા 50 ઘર હોય, 100 ઘર હોય, 200 ઘર હોય, એને પોતાની જાતને ગામ તરીકે રેકગ્નાઇઝ કરે. જાતે જ તોરણ બાંધવાની પરંપરા આજે પણ દરેક ગામમાં તમે નાકા પર જશો તો તોરણ બાંધેલું હોય છે અને વર્ષમાં એકવાર તોરણ બદલાતું હોય છે. આ તોરણ બાંધવાની જે પ્રક્રિયા છે ને એ એકચ્યુઅલી ગામનો જન્મદિવસ છે. આપણે મોટા પાયા પર આપણા ગામનો જન્મદિવસ ઉજવી શકીએ અને એ દિવસે ગામમાં જે લોકો બહાર રહેતા હોય એ બધાને બોલાવીએ, ગમે તેટલું ભણીને મોટા થયા હોય, આવો આ તમારું ગામ છે, આપણા ગામનો જન્મદિવસ ચાહો તો આવશે, તો 2-5 રૂપિયા મૂકીને જશે, ગામના કલ્યાણ માટે કામ આવશે. આ ગામનો જન્મદિવસ ઉજવી શકીએ, ઉજવી શકીએ. અનેક એવા નાના નાના કામ છે જે આપણે આસાનીથી કરી શકીએ. આપણી આંગણવાડી હોય, આપણી સ્કૂલ હોય, આપણા પંચાયતના મેમ્બરોને આપણે કામ સોંપી શકીએ કે ભાઈ તમારે દર સોમવારે ફલાણા બહેને અથવા ભાઈએ 1-15 મિનિટ નિશાળમાં આંટો મારી આવવાનો, મંગળવારે તમારા આંટો મારી આવવાનો, અઠવાડિયામાં 1-15 મિનિટ કાઢવાની, નિશાળ જાઓ, સાહેબ આવ્યા છે કે નથી આવ્યા, બાળકો આવી ગયા છે કે નથી આવી ગયા, ભણાવે છે કે નથી ભણાવતા, સ્વચ્છતા છે કે નહીં, પાણીની વ્યવસ્થા છે કે નહીં, શૌચાલય બરાબર છે કે નહીં, આટલું તમે જોઈને આવો, તમે મને કહો તમારા ગામની શાળા જીવતી જાગતી થઈ જાય કે ના થઈ જાય. આ આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવા નાના નાના કામ ગામમાં કરે, ગામની અંદર આપોઆપ મજબૂતી આવે, ગામ આપોઆપ તાકાતવાર બને. હવે તો તમને ખબર છે કે આપણે ત્યાં ઓપ્ટિકલ ફાઈબર ગામડામાં પહોંચી રહ્યો છે. એનો અર્થ કે જે દુનિયા શહેરમાં છે એ તમારા રૂમમાં પણ આવી શકે, એટલી તાકાત આ ઓપ્ટિકલ ફાઈબરથી છે. એનો લાભ આપણા ગામના વધુ ને વધુ લોકોને કેવી રીતે મળે, ટેલિમેડિસિનનો લાભ કેવી રીતે મળે, ટેલી એજ્યુકેશનનો લાભ કેવી રીતે મળી શકે, પંચાયતમાં ચૂંટેલા ભાઈઓ આનો વિચાર કરે
आ बधु माळखो वे गोठवाई रह्युं छे। एनो फायदो आपणा गामडाना बाळकोने केवी रीते मळे, एमना शिक्षणमां सुधारो केवी रीते थाय, एमना आवश्यकता प्रमाणे एमनी जरूरियातोने पूरी करवानुं काम केवी रीते थाय आपणे करी शकीए। तमने खबर छे कि आजकाल आपणे त्यां त्रण चार गामनी वच्चे एक कॉमन सर्विस सेंटर उभा कर्या छे। मैं जोयुं छे गामडाने बराबर खबर पड़ी गई छे के कॉमन सर्विस सेंटर एटले सरकार सुधी पहोंचवानो हाईवे छे। क्यांय गया विना त्यां पहोंची जईने आम चार आंगळीओ दबाईने पेला को आ करवानुं छे, पेलो करी आपे, सीधी सरकारमां तमारी वात पहोंची जाय, आटलू सरस काम गोठवानुं छे। आ कॉमन सर्विस सेंटर मैं जोयुं छे, हवे गामडानो माणस रेलवेनुं रिजर्वेशन करवुं होय तो कंई अमदावाद के મહેસાણા કે રાજકોટ એને જવું નથી પડતું, એ પોતાના ગામમાં કોમન સર્વિસ સેન્ટર પર જઈને રેલવેનું રિઝર્વેશન કરાવી શકે છે, એના પૈસા બચે છે, એનો ટાઈમ બચે છે। આ આપણા ગામના લોકોને જાગૃત કેવી રીતે કરીએ? જેટલા આપણે આપણા ગામને આગળ લઈ જવા માટે મહેનત કરીશું, આપણા ગામને અદ્ભુત પરિણામો મળી શકશે। અને એટલા માટે મારો આગ્રહ છે કે ગામના સરપંચ, ગામના પંચાયતના લોકો એ નક્કી કરે કે મારા 5 વર્ષના કાર્યકાળમાં એક પણ બાળક શાળા છોડીને જશે નહીં, મારા 5 વર્ષના કાર્યક્રમમાં એક પણ બાળક એવું નહીં હોય જેને શાળાએ જવાની ઉંમર હોય અને શાળામાં દાખલ નહીં થયું હોય, મારા ગામની અંદર 5 વર્ષ દરમિયાન એક પણ એવું બાળક નહીં હોય જેના માટે આંગણવાડીમાં જવું જરૂરી હોય અને આંગણવાડીમાં ગયું નહીં હોય। તમે જુઓ, તમને તમને પોતાને પણ સાંજ પણ આનંદ આવશે કે આ રોજનો કલાક આપીને હું મારા ગામની જિંદગી બદલી રહ્યો છું। પંચાયત થયા એટલે, પ્રધાન થયા એટલે ખાલી મીટિંગમાં જઈને આવ્યા હું નહીં, હું બહુ પહેલા હરિયાણામાં કામ કરતો હતો વર્ષો પહેલા, તો હું અમારી મીટિંગ ચાલતી હતી, એકવાર એમાં અમારી પાર્ટીના જે લોકો ચૂંટાયા તેમની મેં મીટિંગ કરી, તો એમાં કેટલાક લોકો ઊભા થયા, પરિચય કરાવે, પોતાનું નામ કે, પછી કે હું SP, પછી બીજા ભાઈ ઊભા થાય એ કે હું SP। મેં કહું, ભાઈ આ કંઈ તમે ભણેલા ગણેલા તો લાગતા નથી, અને આ SP કેવી રીતે તમે થઈ ગયા? કાં હું તો નવો હતો હરિયાણામાં, મારા માટે આશ્ચર્ય હતું। મને કે સાહેબ, SP એટલે સરપંચ પતિ, હું સરપંચ પતિ છું, એટલે એની પત્ની સરપંચ, પણ બધો કારોબાર SP કરે। આપણે ગુજરાતમાં ક્યાંય એવું કરવા નથી દેવાનું, જે બહેનોને જનતા જનાર્દને ચૂંટ્યા છે એ બહેનો જાતે કરે, SP નહીં, સરપંચ પતિ નહીં। અને બહેનોને મારી વાત ગમી ગઈ છે, કારણ કે બહેનોમાં એટલી ક્ષમતા હોય છે, આપણે જો એમનામાં ભરોસો મૂકીએ તો અદ્ભુત પરિણામ આપતા હોય છે। તમે જોયું છે આ વખતે ઓલિમ્પિકમાં કેટલા બધા પ્રમાણમાં આપણી દીકરીઓ ભારતનું નામ રોશન કરી દીધું। તમે 10મા 12મા પરીક્ષાના રિઝલ્ટ જુઓ, આપણી દીકરીઓ નામ રોશન કરી રહી છે। તો આપણા ગામમાં પંચ સરપંચ તરીકે આજે 50% કરતા વધારે ગામમાં મારી બહેનો બેઠી હોય, અને એ ગામની અંદર બાળકોની ચિંતા, દીકરીઓની ચિંતા એ સૌથી વધારે થવી જોઈએ। અને આ સરકારના આવા કાર્યક્રમો જેટલા વધારેમાં વધારે નીચે લઈ જઈશું, એમાં ખર્ચનું ભારણ તો પછી આવે છે, સમાજમાં ગામ માટે જે મમતા જાગે, આ મારું ગામ છે, મારા ગામમાં થવું જોઈએ, મારા ગામમાં અમારે કરવાનું છે, તમે જોજો ગામ પ્રગતિની નવી ઊંચાઈઓ પર પહોંચશે, ગામ નવી તાકાત સાથે ઓળખાણ એની ઊભી થશે। અને આ કામ મને યાદ છે લાલબહાદુર શાસ્ત્રીજીએ કાર્યક્રમ કર્યો હતો કે આટલી આટલી શરતો પૂરી કરે એવા ગામમાં જઈને રોકાવાનું। આપણે ત્યાં આણંદ પાસે અજરપુરા છે, લાલબહાદુર શાસ્ત્રીજી અજરપુરા આવીને રાત્રે રોકાયા હતા, અહીંયા અજરપુરાના લોકો હશે તો એમને ખબર હશે, હા અહીંથી અવાજ આવ્યો। ગામડાની પોતાની તાકાત હોય છે, એ તાકાતને જેટલું મહત્વ આપીશું એટલું આપણું ગામડું સમૃદ્ધ થશે। અને હવે તો
ગામડામાં એટલી બધી વ્યવસ્થાઓ જવા માંડી છે કે શહેરના લોકોને મન થતું હોય છે કે કામ હોય તો શહેરમાં આવીશું, હવે તો ગામડામાં બેસીને કોમ્પ્યુટર પર બધું કામ કરી શકાય છે, અમે કરીશું. એક નવો યુગ શરૂ થયો છે. આ નવો યુગનો લાભ અમારી ચૂંટાયેલી માતાઓ બહેનો કરે, અમારા ચૂંટાયેલા ભાઈઓ કરે, અમારા બધા સૌ પંચાયત પ્રતિનિધિઓ કરે. મને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતના ગામડાની લોકતંત્રની જે શક્તિ છે એ શક્તિ ભરપૂર ખીલશે. અને લોકતંત્ર એક તાકાત હોય છે, અને મારું સૌભાગ્ય છે ગઈકાલે જ લોકતંત્રની એક ઉત્સવ ચાર રાજ્યોમાં ફરીવાર સરકાર બની. લોકતંત્રની તાકાત જુઓ, જ્યાં આગળ ક્યારે એક સરકાર બીજી વાર બનતી નહોતી એવા રાજ્યોમાં ફરીવાર લોકો સરકાર બનાવે. લોકશાહી માટેની જાગૃતતા કેટલી વધી છે, લોકશાહીમાં ચૂંટાયેલા લોકોનું કામ વિકાસ કરવાનું છે એ વાત પ્રજા માણસમાં ઘર કરવા માંડી છે, અને એનો લાભ આપણને મળી રહ્યો છે. અને એટલા માટે હું ઈચ્છું છું કે વિકાસ કરવો જ છે, વિકાસ બધી જ દિશામાં કરવો છે, ગરીબમાં ગરીબને લાભ મળે એના માટે વિકાસ કરવો છે. અને એમાં આ પંચાયત રાજ વ્યવસ્થા અને ગુજરાતની એમાં આગવી સૂઝબૂઝ છે, ગુજરાતની એમાં આગવી શક્તિ છે. એ આગવી શક્તિનો લાભ આપણે આ પંચાયત રાજ વ્યવસ્થાનો લઈએ. અને એપ્રિલ મહિનામાં તો પંચાયત રાજ દિવસ પણ આવતો હોય છે, દેશભરનો એક મોટો કાર્યક્રમ એપ્રિલ મહિનામાં તો થશે, ત્રીજા અઠવાડિયામાં આવતો હોય છે. પરંતુ આજે ગુજરાતે એક મહિના પહેલા હોળી પહેલા રંગે ચંગે આ પંચાયત ઉત્સવ ઉજવીને બહુ જ મોટું ભગીરથ કામ કર્યું છે. હું ગુજરાત સરકારને અભિનંદન આપું છું, મુખ્યમંત્રીજીને અભિનંદન આપું છું, અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં આવ્યા અને પંચાયત રાજ અને લોકતંત્રમાં આટલો મોટો વિશ્વાસ વ્યક્ત કર્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું, અનેક અનેક શુભકામનાઓ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર આદરણીય પ્રધાનમંત્રી શ્રી, આપના ઉર્જાવાન મૂલ્યવાન વક્તવ્ય માટે. આપના આ વક્તવ્ય થકી હંમેશા જનજનને વિકાસ પુરુષની દીર્ઘદ્રષ્ટિ, પ્રધાનમંત્રી તરીકેનું માર્ગદર્શન અને પરિવારના મોભી તરીકેનું પોતિકાપણું અનુભવાતું હોય છે. સમગ્ર ભારત વર્ષમાં સ્વરાજ અને સુરાજનો સંકલ્પ ચરિતાર્થ કરનાર આપ શ્રી સાચા અર્થમાં દેશની ચેતનાનો ચાલક બળ છો. લોકતંત્રના મજબૂત પાયા સમાન પંચાયતી રાજના પ્રતિનિધિઓ સાથે સંવાદ કરવા માટે ખૂબ ખૂબ આભાર આદરણીય પ્રધાનમંત્રી શ્રી, આપની ઉપસ્થિતિ માટે, આશીર્વાદ માટે. આઝાદીનો અમૃત મહોત્સવ આપના નેતૃત્વ હેઠળ નૂતન ભારતની ક્ષમતાઓનો, સિદ્ધિઓનો વિજયોત્સવ બની રહ્યો છે, ત્યારે ફરી એકવાર ગુજરાતની સમસ્ત જનતા વતી આપનો ઋણ સ્વીકાર કરીએ છીએ, આભાર માનીએ છીએ. સાથે જ ઋણ સ્વીકાર કરીએ છીએ સૌ મંચસ્થ મહાનુભાવોનો, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય સાંસદ શ્રી, સૌનો આભાર, નમસ્કાર. కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్, విల్లాస్, అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్, వరటెక్స్ ప్లాజా నియర్ రాధికా థియేటర్, ఈసీఎల్ ఎక్స్ రోడ్, హైదరాబాద్. కాల్ టు 9100885512, 9100885525.